આ ઘડિયાળનો શોરૂમ નથી પણ દક્ષિણ કર્ણાટકના ચામરાજનગરમાં પોન્નાજી મહાદેવ સ્વામીનું ઘર છે જે ઘડિયાળની વિભિન્નતાઓથી ભરેલું છે। તમે જોઈ શકો છો કે એચએમટી ઘડિયાળના ઘણા પ્રકાર જેમ કે જદા, કોહિનૂર, કંચન, પાયલોટ, ચાણક્ય અને અન્ય કેટલીક અહીં છે। મોબાઈલ યુગના કારણે છેલ્લા કેટલાય દિવસોથી કાંડામાં પહેરેલી ઘડિયાળ તમને કદાચ જ જોવા મળશે। જો કે આ શિક્ષક છેલ્લા એક વર્ષથી અલગ અલગ મોડેલ ખરીદતા રહે છે। લોકડાઉન સમયે તેને રિપેર કરતા પણ શીખ્યા। પોન્નાજી મહાદેવ સ્વામી એક લેખક છે અને હનુરુ તાલુકાના નિવાસી છે। હવે તે યેલમદુરુમાં બીઆરપી છે। સૌથી પહેલા તેમણે શોરૂમ, સ્ક્રેપ ઘડિયાળના સ્ટોર અને ઓનલાઈન સ્ટોરમાંથી એચએમટી ઘડિયાળ એકઠી કરવાનું શરૂ કર્યું હતું। હવે તેમની પાસે 400થી વધારે ઘડિયાળ છે। બેરે બેરે વેરાયટી વોચકળનેલા ઓર બિટ્ટಿದ್ರು ಆಮೇಲೆ કુતુહાલ બંદો બેરે બેરે હેસરેને એચએમટી વોચકળನ್ನ સંગ્રહ ಮಾಡಬೇಕು ಅಂತ ಹೇಳಿ ಎಲ್ಲಾ ವಾಚನ ಶೋರೂಮ್ಗಳಿಗೆ ಹುಡುಕಿಕೊಂಡು ಹೋದಂತ ಸಂದರ್ಭದಲ್ಲಿ ಸರ್ ಸಿಗೋದಿಲ್ಲ, ಎಚ್ಎಂಟಿ ಹಳೆ ವಾಚ್ಗಳಂತೂ ಸಿಗೋದೇ ಇಲ್ಲ, ನಿಮ್ಗೇನಾದ್ರೂ ಬೇಕು ಅಂದ್ರೆ ಮೈಸೂರು ಗುಜರಿಗಳಲ್ಲಿ ಗಲ್ಲಿಗಳಲ್ಲಿ ಹುಡುಕಿ ಸಿಗ್ತವೆ, ಫುಟ್ಪಾತ್ಗಳಲ್ಲಿ ಅಂತ ಹೇಳುದು। ಅದಾದ್ಮೇಲೆ ಅಲ್ಲೆಲ್ಲ ಹುಡುಕಿದಾಗ ಬಹಳಷ್ಟು ವಾಚ್ಗಳು ಸಿಕ್ತವೆ। પોન્નાજી મહાદેવ સ્વામીના પિતાએ તેને વચન આપ્યું હતું કે જો તે SSCLની પરીક્ષા પાસ કરશે તો તેને HMTની ઘડિયાળ અપાવશે। પણ મહાદેવ સ્વામી SSCLમાં નાપાસ થયા, પણ ઘડિયાળ માટેનો તેમનો પ્રેમ હંમેશા અકબંધ રહ્યો। એક વર્ષ પહેલા તેમણે મૈસૂરથી HMTની ઘડિયાળ ખરીદી હતી। બાદમાં HMTની ઘડિયાળ ખરીદવાની તેમની આદત બની ગઈ અને હવે તેમના સંગ્રહાલયમાં 45-50 વર્ષ જૂની ઘડિયાળ છે। ಯಾರನ್ನೇ ಕೇಳಿದ್ರು ಕೂಡ HMT ವಾಚು, HMT ವಾಚ್ ಕೊಡಿಸ್ತೀನಿ ಅಂತೇಳಿ ಹೇಳ್ತಾ ಇದ್ದಂಥ ಕಾಲ। ನಾನು ಕೇಳಿದ್ದೆ ನಮ್ಮ ತಂದೆಗೆ HMT ವಾಚ್ ಬೇಕು ಅಂತೇಳಿ, ಅವರು ನೀನು SLC ಪಾಸ್ ಆಗು, ನಿನಗೆ HMT ವಾಚ್ ಕೊಡಿಸ್ತೀನಿ ಅಂತ ಹೇಳಿದರು। ಆದರೆ ದುರದೃಷ್ಟವಶಾತ್ ನಾನು ಪಾಸ್ ಆಗಲಿಲ್ಲ SLCನಲ್ಲಿ, ಹಾಗಾಗಿ HMT ವಾಚನ್ನು ಕೈ ಕಟ್ಕೊಳ್ಳೋ ಅಂತ ಪ್ರಮೇಯ ಬರಲಿಲ್ಲ ಅದು। ತಮ್ಮ ಕಲೆಕ್ಷನ್ಮಾ ಅನೇಕ ಪ್ರಕಾರನ HMTನ ಘಡಿಯಾಳ ಛೆ, ಜನತಾ, ಕೋಹಿನೂರ್, ಕಂಚನ್, ಪೈಲಟ್, ಚಾಣಕ್ಯ, ವಿಜಯ್, ಸೋನಾ, ರಜತ್, ಕಲ್ಯಾಣ, ಸೌರಭ್, ಆಶ್ರಯ, ಸೂರ್ಯ, ಆಕಾಶ, ಜವಾನ್, ಗಗನ್, ರೋಹಿತ್ ಜೇವಾ ಅನೇಕ ಮಾಡೆಲ್ ತಮ್ಮ ಸಂಗ್ರಹಮಾ ಶಾಮಿಲ್ ಛೆ। ಜೊ ಮಹಿಳಾಓನಿ ಘಡಿಯಾಳ್ನಿ ವಾತ್ ಕರ್ವಾಮಾ ಆವೆ ತೊ ತೇಮಾ ಕಾವೇರಿ, ಗೋದಾವರಿ, ತಾರಾ, ದೀಪ್ತಿ, ಕಪಿಲಾ, ಶಾಲಿನಿ ಜೇವಿ ಘಡಿಯಾಳ್ ಛೆ। જો કે આ ઘડિયાળને રાખવી તે પણ એક મોંઘો શોખ છે। આ ઘડિયાળના બેલ્ટ બદલવાનો ખર્ચ તેની કિંમત કરતાં પણ વધી જાય છે। આ માટે મહાદેવ સ્વામીએ રિપેર કામ કરવાનું શીખવા માટે યુટ્યુબ અને મિત્રોની મદદ લીધી। યારું માડતા ઇરલિલ્લ HMT વોચ રિપેરિયન હળે કાલદવરો પેટી અંગડી ઇટ્કોંડિરોંતવરો સુમારાગ માડ્તિદ્રુ। ಅವ್ರ ಹತ್ರ ಕೊಟ್ಟಾಗ ನಾನು HMT ವಾಚ್ ದುಡ್ಡು ಕೊಟ್ಟದಕ್ಕಿಂತ ಹೆಚ್ಚಾಗಿ ಸರ್ವಿಸ್ ದುಡ್ಡು ಕೇಳೋರು, ನಾನೇ ಟ್ರೈ ಮಾಡಿದೆ ಒಂದು 2-3 ಜನನ ಕೇಳಿಕೊಂಡು ಯಾವ ಥರ ಮಾಡೋದು ಅಂತೇಳಿ, ವಾಚ್ಗಳನ್ನ ಬಿಚ್ಚೋದು, ನಿಬ್ ಚೇಂಜ್ ಮಾಡೋವಂಥದ್ದು, ಹ್ಯಾಂಡಲ್ ಚೇಂಜ್ ಮಾಡೋವಂಥದ್ದು ಇದೆಲ್ಲ ಮಾಡ್ತಾ HMT ವಾಚ್ಗಳನ್ನು ರಿಪೇರಿ ಮಾಡೋವಂಥದ್ದು, ಸರ್ವಿಸ್ ಮಾಡೋವಂಥದ್ದು ಪೂರ್ತಿ ಎಲ್ಲ ಕಲ್ತಿದ್ದೀನಿ। પોન્નાજી મહાદેવ સ્વામીએ સાહિત્ય ક્ષેત્રમાં પણ નામ મેળવ્યું છે। તેમણે દોપાદા મકલ્લુ લખ્યું અને 2020માં કેન્દ્રીય સાહિત્ય એકાદમી પુરસ્કાર મેળવ્યો। તેમણે ટૂંકી કવિતાઓના સંકલન પર પણ એક પુસ્તક પ્રકાશિત કર્યું છે। બ્યુરો રિપોર્ટ, ઈટીવી ભારત। સતત 24 કલાક સમાચાર જોવા માટે ડાઉનલોડ કરો ઈટીવી ભારત એપ।